નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે આજે 13 ઓક્ટોબરના રોજ રાજ્યના સીમિત વિસ્તારોની અંદર એટલે કે અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે અને હવે આવતીકાલે સાંજ સુધી શું થશે આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે ગઈકાલે પણ એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે 15 ઓક્ટોબર સુધી વરસાદની શક્યતાઓ નથી, 15 થી 20 ઓક્ટોબરમાં રાજ્યના અમુક ભાગોની અંદર માવઠું થઈ શકે છે. એટલે 15 થી 20 ઓક્ટોબરમાં માવઠાની અમારી આગાહી હતી, પણ 15 ઓક્ટોબર સુધી વરસાદ ન થાય એવું એક અનુમાન હતું. છતાં પણ રાજ્યના અમુક ભાગોની અંદર આજે વરસાદ પડ્યો છે, જેની અંદર જૂનાગઢ અને જૂનાગઢની આસપાસના વિસ્તારો સાથે અમરેલીના ગ્રામ્ય વિસ્તારો અને રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે 20 મિનિટથી લઈને 1 કલાક સુધી અલગ અલગ વિસ્તારોની અંદર ગ્રામ્ય વિસ્તારમાં આજે માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. એનું જે મેઇન કારણ છે એ એવું છે, આમ તો સેટેલાઇટના માધ્યમથી જોવા જાય તો કોઈ એવા ઇન્ડિકેશન મળ્યા ન હતા, પણ ખાસ કરીને જે ચોમાસું વિદાય લીધું છે એના બહુ વધારે દિવસ નથી થયા એટલે આપણી ઉપર એક ભેજ છવાયેલો હતો અને છેલ્લા 2 દિવસથી વધારે પડતા ગરમી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર આજે સવારથી જ ટેમ્પરેચર ઊંચું જતું હતું અને એકદમ બફારો હતો, હ્યુમિડિટી જોવા મળતી હતી. આ તમામ પરિબળોને કારણે આજે બપોરના સમયે એક લોકલ સિસ્ટમ બંધાણી અને એ લોકલ સિસ્ટમને કારણે જૂનાગઢ, એની આસપાસના વિસ્તારો, અમરેલીના ગ્રામ્ય વિસ્તારો અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. એટલે ખાસ આજે આ માવઠું પડ્યું, આ પરિબળોને કારણે આજે માવઠું જોવા મળ્યું છે. હવે આવતીકાલે આમ જોવા જઈએ તો 15 ઓક્ટોબર સુધી વરસાદ ન પડે એવું એક અમારું અનુમાન હતું. છતાં પણ આવતીકાલે 14 ઓક્ટોબરના રોજ પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારની અંદર હવે વરસાદ પડે તેવી શક્યતાઓ ઊભી થઈ છે. એનું મેઇન કારણ છે કે અત્યારે બંગાળની ખાડી, અરબી સમુદ્ર કે WD ને કારણે નહીં, પણ આપણી ઉપર ભેજ છે અને ગરમીને કારણે લોકલ સિસ્ટમ બંધાઈ રહી છે. કહી શકાય કે આ એક પ્રકારે માવઠાનો વરસાદ અને મંડાણિયા માવઠા છે એના વરસાદના ભાગરૂપે આજે પણ જોવા મળ્યું અને આવતીકાલે જે જોવા મળશે એમાં પણ જે જૂનાગઢ જિલ્લાનું માંગરોળ છે એ માંગરોળના દરિયાઈ કાંઠાથી લઈ અને જેમાં ગીર સોમનાથ હશે અથવા તો અમરેલીના દરિયાઈ કાંઠાના ભાગો અને ભાવનગરના દરિયાઈ કાંઠાના ભાગો અને એ સાથે બોટાદ જિલ્લાના અમુક વિસ્તારોની અંદર, એટલે કહી શકાય કે બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં આવતીકાલે અમુક વિસ્તારોની અંદર કે જે ગ્રામ્ય વિસ્તારો હશે એમાં લોકલ સિસ્ટમ બંધાય અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે. એ વરસાદ જ્યાં પડશે એ પણ થોડી વાર માટે, એ લાંબો સમય નહીં ચાલે, એ કદાચ 20 મિનિટથી લઈ અને 1 કલાક સુધીનું જે સેશન હોય છે અને એ સેશન દરમિયાન જે પડશે પણ એ જ્યાં પડશે એ સમગ્ર વિસ્તારમાં નહીં હોય, એ છૂટાછવાયો હશે કે એક ગામમાં હશે, એનાથી 2 કિલોમીટર આગળના વિસ્તારમાં એ વરસાદ ન હોય અથવા તો કહી શકાય કે એક ખેતરમાં હશે, બાજુના ખેતરમાં નહીં હોય. આવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી એકદમ છૂટાછવાય આવતીકાલે 14 ઓક્ટોબરના રોજ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. આવતીકાલની જે થંડરસ્ટોર્મની એક્ટિવિટી હશે એ મોટાભાગે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કદાચ જોવા મળે તેવું અનુમાન છે, ને એ સિવાય બીજા કોઈ વિસ્તારની અંદર હશે તો પણ એકલ દોકલ છૂટાછવાય વિસ્તારની અંદર કહી શકાય. એટલે ખાસ જો કે 15 ઓક્ટોબર સુધી હું ફરીથી આપને રિપીટ વાત એ કહીશ કે 15 ઓક્ટોબર સુધી વરસાદ ન આવે એવું અનુમાન હતું, પણ આ એક લોકલ સિસ્ટમ બંધાણી એ જે આપણે ભેજ છે અને ગરમીને કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ છે અને આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે આજે પણ વરસાદ જોવા મળ્યો અને છૂટાછવાયા વિસ્તારની અંદર આવતીકાલે પણ વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. જો કે આવતીકાલે ફરીથી અમારું જે નવું પ્રિડિક્શન થશે અને નવું જે અપડેટ આવશે એ તમામ અપડેટ છે આવતીકાલે સાંજના વિડીયોની અંદર અમે પ્રસ્તુત કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેજો જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓને આ માહિતી મળી શકે અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય એ દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી જેથી કરીને અમારા તમામ વિડીયો છે એ સૌથી પહેલા આપણે જોવા મળી શકે. હરજા આપશો, ધન્યવાદ.